विद्यार्थी मित्रों केम छो मजा में धोरण पांच एमा पर्यावरण पाठ बार भाग त्रण एमा जो विद्यार्थी मित्रों अहीं एक पोस्टर आप्युं छे ड्राई क्लीनिंग पछी शुं छे प्रकाश माटे कार अने ट्रेक्टर के विमानना ईंधण तरीके हूँ क्या कई कई वस्तु आपणने उपयोगी छे केरोसिन एलपीजी तरीके यंत्रों चलावा माटे प्लास्टिक अने रंगों बनावा माटे हवे आपणे पोस्टर जो अने लखो तो ईंधण क्या क्या उपयोगी छे तो ईंधण एटले बळतण तेमां केरोसिन मेन पेट्रोल डीजल कोलसो एलपीजी सीएनजी वगैरे में होय छे कपड़ा ने ड्राइक्लिंग करावा फानस दीवा वगैरे ने प्रकाश में मेळववा केरोसिन वपराय ट्रेक्टर कार ट्रक विमान वगैरे ना वाहनों में पेट्रोल अने डीजल वपराय छे रांधण गैसना बाटला में एलपीजी वपराय छे यंत्रों चलावा ऊंजण तेल केरोसिन डीजल वपराय छे पेराफिन मिल डामर वगैरे प्लास्टिक अने रंगों बनावा माटे वपराय छे हवे बीजू छे डीजल क्या वपराय छे पोस्टर में ट्रेक्टर बताव्यु छे तो ट्रेक्टर में बळतण तरीके डीजल वपराय छे हवे दिव्याए कविता लखी अने तेना मित्र पासे गाई अने ते वाँची अने चर्चा करी हूँ काळू छू हूँ जाडू छू हूँ वहु छू हूँ कोण छू तमे जाणो छो हूँ लांबो समय रहीश जो तमे ध्यानथी वापरो मने बनता लाखों वर्ष लागे छे हूँ हमेशा त्यां रहीश नहीं हूँ तमारा दीवाने प्रकाश आपू छू हूँ तमारी रसोई करू छू हूँ तमारा यंत्र चलावू छू हवे आकाशमां विमान चलावा लोकोने मारा करता कोण वधु उपयोगी छे तो आकाशमां वाहन चलावा माटे हूँ हमेशा त्यां रहीश नहीं मारा वगर तेओ झगड़शे मारा वगर जीवन शुं रहेशे हूँ काळू छू हूँ जाडू छू हूँ वहु छू हूँ कोण छू तमे जाणो छो हवे विचारो अने चर्चा करो जो तमारा गाम अथवा नगर में एक अठवाडिया सुधी पेट्रोल के डीजल न मळे तो शुं थाय ईंधण बचावाना थोड़ा उपायो आपणे समझीए तो चूला माटे लाकड़ा दुर्गा हरियाणाना एक गाम में रहती हती दररोज ते घणा लोको कलाको चूला माटे लाकड़ा वीणवा वितावती तेनी दीकरी पण तेने मदद करती छेल्ला त्रण महीनाथी तेने खांसी थई हती खांसी एटले के उधरस लीला भेजवाळा लाकड़ा सळगता त्यारे खूब धुमाड़ो थतो लीला लाकड़ा होय ते सळगे नहीं तेने सूकववा पड़े पछी जे सळगे अने जो आपणे सळगावीए तो एनो खूब धुमाड़ो थाय दुर्गा पासे बीजो कोई विकल्प न हतो ज्यां खरीदवा पूरता पैसा न हता त्यां लाकड़ू खरीदवा पैसा होय हवे चर्चा करो तो तमे जुओ चित्रमां लाकड़ा लेवा आवी रीते जवू पड़े छे अने लाकड़ा पछी सूकववा पड़े छे तमे क्यारे सूका लाकड़ा वीण्या छे गाय छाणा बनाव्या छे ते केवी रीते तेने आपणे समझीए हूँ गामडामां रहू छू मारा मम्मी खेतरमां जाय छे अने हूँ तेमनी साथे जाऊँ छू अने सूका लाकड़ा वीणी लाऊँ छू अमारा घेर भैंस अने बळद छे तेना छाणमांथी क्यारे छाणा पण थापे छे अने गायना छाणमां घऊं के डांगरनी पराळ भेळवी तेने गूंदवामां आवे छे अने पछी मापना पेंड बनावी ભીત પર કે જમીન વડે છાણા ટીપી પડાય છે અને તે સુકાઈ જાય પછી તયે એકઠા કરી લેવાય છે તમે કોઈને જાણો છો સૂકા લાકડા અથવા સૂકા પાંદડા ચૂલો સળગાવવા વીણતા હોય અમારા ગામના ગરીબ પરિવારના બાળકોના એમના મા બાપ વગડામાં સૂકા લાકડા કે સૂકા પાંદડા વીણવા મોકલતા હોય છે તે બળતણ ચૂલો સળગાવવા માટે ઉપયોગમાં આવે છે હવે આગળ છે તમારા ઘરમાં રસોઈ કેવી રીતે બને છે વિસ્તારમાં કુટુંબોમાં રસોઈ કેવી રીતે બનાવે છે અમારા ઘરમાં ગેસ સગડી તેના પર
બને છે. અમારી શેરીમાં બધા ઘેર ગેસની સગવડ છે. તે ગેસ સગડી પર રસોઈ બને છે અને શેરીના નાકે ઝૂંપડીમાં શું છે ચોકીદાર ચૂલામાં લાકડા વાળીને રસોઈ બનાવે છે. જો તમે રસોઈ બનાવવા લાકડા અથવા છાણાનો ઉપયોગ કરો છો તો ધુમાડાના કારણે તેઓને કેવી મુશ્કેલી પડે છે? ગામડાના અને શહેરમાં ઘણા લોકોને રસોઈ બનાવવા લાકડા અથવા છાણનો ઉપયોગ કરતા હોય છે. ક્યારેક લાકડા છાણા ભેજવાળા હોય તો ધુમાડો વધુ કરે છે અને આંખો બળે છે. લાંબા ગાળે જ આવા દ્રષ્ટિ પર તેની અસર થાય છે. ધુમાડો શ્વાસ દ્વારા ફેફસામાં જાય અને ફેફસાના રોગથી ટીબી જેવી બીમારી થાય છે. હવે શું છે, દુર્ગા લાકડા સિવાય બીજું કંઈ વાપરી શકે છે કે કેમ નહીં? ના, દુર્ગા લાકડા સિવાય બીજું કંઈ વાપરી ન શકે, કારણ કે તે ખૂબ જ ગરીબ છે. ગેસ સગડી મેળવવા તેની પાસે સગવડ નથી. પહેલાં આપણા દેશમાં આશરે 2/3 જેટલા લાકડા છાણા વગેરે હતું તે ઉપયોગ કરતા. આ બધું ફક્ત રસોઈ બનાવવા જ નહીં પરંતુ પ્રકાશ મેળવવા માટે પણ વપરાતું હતું. ઘરના બીજા કામો માટે અન્ય વસ્તુઓ જેવી કે કેરોસીન, કોલસો, એલપીજી, વીજળી વગેરે વપરાય છે. આ બધું આલેખમાં બતાવ્યું છે. તે ચાર્ટમાં 100 ઘરોમાં એક પ્રકારનું બળતણ દર્શાવતા માહિતી છે. જો ચિત્રમાં બળતણનો વપરાશ વધ્યો છે અને ક્યાં નથી વધ્યો તેના વિશે આપણને ચિત્રમાં બતાવ્યું છે. હવે આપણે વર્ષ 1996માં કેટલાક ઘરમાં છાણા અને લાકડાનો ઉપયોગ કરવામાં આવતો હતો તો આપણા વર્ષ 1996માં 100માંથી 75 ઘરોમાં છાણા અને લાકડાનો ઉપયોગ કરવામાં આવતો હતો. વર્ષ 1976માં બળતણનો સૌથી ઓછો ઉપયોગ તો વિદ્યુત બળતણનો સૌથી ઓછો ઉપયોગ થયો હતો. હવે ત્રીજો છે, વર્ષ 1976માં એલપીજી અને કેરોસીન 10 ઘરમાં ઉપયોગમાં લેવાયા હતા. 1996માં તે વધીને 18 થયા હતા, મતલબ કે 20 વર્ષમાં તેનો ઉપયોગ 8% જેટલો થયો હતો. આગળ છે કે 96માં 100માંથી કેટલા ઘરોમાં વિદ્યુતનો ઉપયોગ થયો છે તો કેટલા ઘરોમાં, તો જુઓ 1996માં 100માંથી 5 ઘરમાં વિદ્યુતનો ઉપયોગ થયો છે. 1996માં કયું બળતણ ઓછું વપરાયું અને કેટલા ઘરોમાં કેટલા ટકો ઉપયોગમાં લેવાયું? વર્ષ 1996માં કોલસો બળતણ ઓછું વપરાયું હતું, તે 2% જેટલો જ ઘરમાં ઉપયોગમાં લેવાયો હતો. હવે વડીલો પાસેથી આપણે જાણકારી મેળવીએ તો તમારા નાના જ્યારે નાના હતા તે સમયે રસોઈ બનાવવા માટે ઘરમાં શું ઉપયોગી હતું? તો જ્યારે હું નાનો હતો ત્યારે અમારા ઘરમાં રસોઈ બનાવવા ઘરમાં ચૂલો હતો. ચૂલામાં બળતણ તરીકે લાકડા, સાઠીકડા, છાણા વપરાતા હતા. ઘરમાં સ્ટવ પણ હતો, ચા બનાવવા બાપુજી વાપરતા હતા. તમારા વિસ્તારમાં છેલ્લા 10 વર્ષમાં રસોઈ માટે બળતણનો ઉપયોગ ઘટ્યો છે? છેલ્લા 10 વર્ષમાં અમારા વિસ્તારમાં રસોઈ બનાવવા માટે એલપીજી ગેસનો અથવા શું છે ગોબર ગેસનો ઉપયોગ વધ્યો છે. સગવડ થયા પછી અમારા ગામમાં લાકડા અને છાણનો બળતણ તરીકે ઉપયોગ ઘટી ગયો છે. હવે પછીના આપણે 10 વર્ષમાં કયા કયા બળતણનો ઉપયોગ વધશે અને કયા બળતણનો ઉપયોગ ઘટશે? હવે પછી આપણે જોઈએ તો એલપીજી ગેસ, ગોબર ગેસનો ઉપયોગ વધશે જ્યારે લાકડા, છાણા, કેરોસીન વગેરેનો ઉપયોગ ઘટે છે. હવે આપણે તેના વિશે થોડું સમજીએ તો આપણે શું શીખ્યા? તો કલ્પના કરો કે આપણે શું શીખ્યા. તો આપણે આ પ્રશ્નનો ઉત્તર વિદ્યાર્થી આપણે જાતે જ શોધી અને લખવાનો છે ચિત્ર પરથી. હવે આપણે જોઈએ કે તમે તેની રચના કરતા કોના માટે કઈ કાળજી લેશો? તો ઘરડા લોકો તેમની સીટ આરામદાયક બનાવીશું, ચડતા ઉતરતા તકલીફ ન પડે તે પ્રકારે સીટ બહાર નીકળી અંદર જાય એવી રાખીશું. બાળકો જો તો તેમના માટે સીટ સાથે પટ્ટા રાખીશું જેથી બાળકને સીટ સાથે બાંધી શકાય. શરૂઆતમાં ઊભી રહી જાય ઓટોમેટિક ગાડી એવી મશીનની ગોઠવણી કરીશું.
અને જ્યારે અંજનો રસ્તો ઓળંગતા હોય ત્યારે ગાડી ઓટોમેટિક ઊભી રહી જાય એવી મશીનની ગોઠવણી કરીશું. ઈંધણના સમાચાર અહેવાલ માટે આપણે આ જોઈએ તો આપણે ચાર્ટ છે એ આપણે જાતે બનાવવાનો છે, અને ઈંધણ બનાવવા સંદેશ આપતા પોસ્ટર બનાવો તો સૂત્ર પણ લખો. તો આપણે ઈંધણનો આ સૂનો સાદ મને બચાવો મને બચાવો. ખનિજ તેલ જો થાય ખલાસ, માનવ જિંદગી થાય ખલાસ. વિદ્યાર્થી મિત્રો, પાઠ અહીંયા પૂરો થાય છે ધોરણ 5માં.